એવું જાદુ જાણું કે આમ સામે જોઉં ને તો મારા કામ ફટાફટ થઈ જાય. પણ હજી એના પપ્પા જ મોટા નથી થયા, છોકરા ક્યાંથી મોટા થાય? સાચી વાત ને? નહીં માર ન તમારો આભાર તમારો ખૂબ ખૂબ. બસ સાંભળીને મારા કાનમાં લોહી નીકળે. હવે તો નહીં ક્યાંય તમને કહીને તો મારા નાગલા ચુંદડી ઉડી ગયા હતા. મેં તમને અત્યારમાં કીધું કે છાપું વાંચો એ. હા તો બરાબર જ ને. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 8:10 અને ધારા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એમ નો કહેવાય, કોલેજ કરે એમ કહેવાય. હો તાર પપ્પાની વાત ન માનતી. ને જો કપિલ લઈ આવ્યો છે. કપિલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો દૂધ દેવા અત્યારમાં ગયો હતો ને તો અત્યારમાં અમારે આમંત્રણ આવ્યું છે પરસોત્તમ મહિનાનું જમવા જવાનું. કેમ કે હવે ગયણાથી રહ્યા, હવે આવી જાવ તો વધારે સારું. કા વારે વાહ. આ ધારા ને પપ્પા એની વાતોમાં જ મશગુલ છે. મારી વાત સાંભળે કોણ ને ધ્યાન કોણ દે? તો હું કપિલભાઈ બેસું બેન તો હા રાઈ જાય કરો તો તમારા ખોટ વહી જાય નહીં. આ વાળ કરો સરખા. સારું હાલો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હવે ધારાબેન જાય છે સ્કૂલે. જય શ્રી કૃષ્ણ. બૂટ બૂટ બેન વાં પડ્યા બૂટ, એક ઉપર ને એક નીચે પડ્યું. વાહ નહીં બૂટ પહેરે કાઢ ને. રૂમાલ લીધો ને? રૂમાલ રૂમાલ સારું હાલો. હાલો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. અને સાહેબે જો સોફાની હાલત કેવી કરી. માન બધી વારી ચોરીને આપણે ચોખ્ખું કરીએ ને તો ધારા કરતા ઝીણકા થઈ જાય. એને પપ્પા ન્યૂઝપેપર વાંચીને મૂકી દીધું, ફોન ન્યા પડ્યો. અને જો કુશન હટાવે ને એટલે એ મેળ વગરના હોય, પાછા સરખા મૂકે નહીં. જો ઘરે એકદમ ક્લીન, ચકાચક, કચરા પોતા વાસણ બધુંય થઈ ગયું ને છેટ ફરિયા લગી બધુંય ક્લીન. હવે એની શાંતિ. બપોર લગીને આવું નવું રહે. પાછી મારી કલકલ કાબર આવશે ને એટલે વળી પાછું વાથી વાન હટાવશે. પણ કંઈ નહીં, છોકરા હોય તો જ એ બધી વસ્તુ અહીંથી વાન વાંચી વાત થાય. છોકરા વગરના ઘરમાં શું રહેવાની મજા આવે? છોકરાઓ છે તો રધી છે. કા સાહેબ? એમાં મારે ધારા ન હોય ને તો મારા ઘરમાં એમ થાય કોઈ છે જ નહીં. અને જો સાહેબને અત્યારમાં કામે વરગાડ્યા. હા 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 બિચારા આખો દી કામ કરે. જો 5 કિલો વજન ઉતરી ગયો. ચારા કચરા એની જ કર્યા હતા. અહીંયા છે ને હું આ થારી સ્ટેન્ડને ચૂંદડીથી કવર કરીને રાખી દઉં એટલે રજ ન જાય. આટલું કવર કરીને રાખું ને તોય મહિના દિવસે હું સાફ સફાઈ કરું ને તો વાસણમાં કેટલી રજ હોય. ક્યાંથી આવે કંઈ ખબર નહીં. કે અમારા જૂના મકાન છે એટલે કે કા સાહેબ ધાબી મકાન હોય એટલે ઝીણી ઝીણી રજ ખરે એટલે ખબર ન પડે. તોય હો આમાં અઠવાડિયે તો એક વખત કપડું મારું જ. ચૂંદડી રાખી તોય જય નવરી હોય ને તો હું આ જ કરતી હોય. સાહેબ બહુ ન ઓલું કરતા હો.
જો આ કવર થઈ જાય ને તો વાસણમાં થોડીક ઓછી રસ જાય. રસ જાય તો ખરી જ, પણ થોડીક ઓછી. હા સારું હાલો. આજ કેમ તમે રામાયણ ન જોઈ? ટીવી બંધ છે. મને વિચાર આવ્યો. કા હા એકવાર કમેન્ટ નહોતો આવી કે રામાયણ જોઈને રામાયણ થાય ને ત્યાં લગી તો વાંધો નહીં કે બેન મહાભારત ન જોતા. હવે અમારે મહાભારતની માથે હું સિંગડા છે કાયમી મહાભારત થાય અમારે જોવાની ક્યાં જરૂર છે કા સાહેબ? તો તો તમે છાપું વાંચી ન્યાલ સારું હાલો. મને મારી પેલા કોઈ છાપું વાંચે નહીં, મને ન ગમે. હા બસ એટલે પછી હવે ન મજા. હવે હું છાપું નહીં અડું, હવે એમને રહેવા દે. મારે છાપું વાંચવું જ નથી. મને ખરેખર ન ગમે. મને જ છે ને પહેલાં છાપું ખોલીને વાંચવું ગમે. પછી જો છાપાની હાલત એવી કરી નાખી હોય ને કે એ પન્નું ખોલવું જ ન ગમે. એ વ્યવસ્થિત છાપું ન વાંચે, છાપાની વેલ્યુ કાઢી નાખે. હા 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 તમે છાપું નથી વાંચતા, એમાં ફોટા આવ્યા હોય ને એ જો એ કયો. મને કોઈ દી તમે વાંચીને જ નથી સંભળાવ્યું કે છાપામાં સમાચાર આવ્યા. હા હાલો આગળ હાલો. બંધાઈ ગયું ને હાલો હાલો. આજ તો બધાને સંભળાવું મારા ઘરવાળાને કેવું વાંચતા આવડે. હાલો હાલો. આ ગ્રેજ્યુએટ કરેલા છે હો, એટલે આગળ જો. હાલો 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 હાલો. જોઉં છે ને છાપાની ઘડી તમે જોઉં પન્ના જોઉં જો ગયું જો આમ જો આગળ છાપું વચા હે. હા જો હવે પંખો ચાલુ કરશે, એસી ચાલુ કરશે, 2-3 લાઈટું કરશે. એમાં ચાય જોવે. તમે છાપું વાંચો કે શું કરો એ મને કહો પેલા. વાંચો હાલો જલ્દી. હા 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 અડધી ચા હું આગળ બનાવું. હા પેલા તમે આમાં મને સમાચાર વાંચીને જલ્દી સંભળાવો હાલો. જો આપણે પહેલેથી છાપું વાંચવાનું ચાલુ કરીએ ને આ પાછળથી છેલ્લેથી વાંચે. જો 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 હાલો વાંચો. પેલા એ ગોઠવી લઈ શબ્દ. નહીં ક્યાં સરળ પડે વાંચવાનું કે એ પહેલાં જોઈ લો. જોડિયા શબ્દ હોય, અઘરા શબ્દ હોય તો કે આપણું કામનું નહીં. હવે આખું છાપું જો ગોતશે. હેલી લીટી લખી હોય છે ને હાવ સિમ્પલ ને સોબર, એ લીટી વાંચીને સંભળાવશે. બપોર થઈ જાય હોય ને હા ખાવાનું ન હોય. અત્યારમાં નાસ્તો નથી કર્યો. માણસના દાંત પડે ને તો એક દાંત એક વર્ષે પડે, બરોબર? કામનું ખાય. માણસના દાંત 32 હોય. એક દાંત પીરો પછી બીજા વર્ષે બીજો પડે. એટલે એ એક દાંત પીરો એટલે વાના બાંધે. દાંત 32 ન હોય, 36 હોય. હા 36. જો જો એ આ તમે કેટલું ભણ્યા એ તમારે ખબર પડે. ઉભા રહ્યો. ક્યાં ન્યૂઝ વાળાએ લખ્યું? મને છાપા વાળાએ બતાવો ક્યાં લખ્યું આમાં? હે અત્યારમાં તમે કપિલ ભાઈ આગળ બોલતા હતા. હા બસ એમ કયો. તો હું કામે તમારે ભેગા આવો? હું કામ કીધું કે આપણે દાંત ફિટ કરાવવા? હવે ડોક્ટરને ફોન કરો કે પૈસા દઈ જાય, પાછા દઈ દો, અમારે દાંત નથી ફિટ કરાવવા. હાલો હા પછી માંગરો રેવાય વહી જાઉં. જોઉં તો ખરી અત્યારમાં છે ને જો કેવી વાતું છે એની. અટવા છાપું વાંચી લીધું, તમને સંભળાવી દીધું ને કેવું ગોઠવું કે 35 વર્ષ લગી તો હોય કે 2 દાંત પડશે એટલે 35 ને 70 એટલે હજી 70 વર્ષ હું રહેવાની. 70 વર્ષ પછી મને 32 ફિટ કરાવી દે. એ તો જેના દાંત પડી ગયા હોય, જેને ન હોય ને એને જ ખબર હોય. તમને ફેર ન પડે. માવો ચાવો ને જવા કચાડા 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 એ તો જડીબુટી છે. હા તો કઈ મેં એમ ખાઈને નથી દાંત પડ્યા, મારા દાંત પડી ગયા. જો છાપામાં આવ્યું 21 વર્ષની અંદર અંજુએ કોઈ દી ઊંચા અવાજે એના ઘરવાળાને કંઈ કીધું નથી, બરોબર? પછી 21 વર્ષની અંદર કોઈ દી રાઈડ નાખીને નથી બોલ્યા. સાંભળજો, એક એક શબ્દ સાંભળજો પછી કાલ મને કમેન્ટમાં કહેજો કે સાહેબ બોલે એ સાચું કે ખોટું. અંજુને એ કહેવાનું એ છે કે મારી આંખોથી જ કામ થાય. આંખું કાઢું એટલે કામ ફટાફટ થઈ જાય. હું રોજ આ સોફે જ બેઠી હોય, આમ આમ સામે જોઉં ને કેમ કે હું એવું જાદુ જાણું કે આમ સામે જોઉં ને તો મારા કામ ફટાફટ થઈ જાય. અત્યારમાં છે ને હાડા બનાવી બે રાઈ જાય કરી લીધી, નામ મારું દે
બે હવારમાં મારી મસ્તી વળગાતા કપિલ હતો ને એ હતો ને કે દાંત તારે હવે કરાવવાની જરૂર નથી કે અંજુ કે હવે 35 વર્ષે કીધું ને એમ પછી ચોખ્ઠું જ કરાવી લેજે ને હું કામ ખર્ચો કરાવી કે ખોટું તાર માંગરોળ ધક્કા ખાવા બતાવવા જવું દુકાન બંધ રાખવી 200 નું પેટ્રોલ ભરવું આ એટલે બોલે. હવે છાપામાં એવું પણ આવ્યું કે અંજુ ટૂંક સમયની અંદર સાયકલ લે ને સાયકલ થી કસરત કરવા સવારના 5 વાગે જશે. મારે કોઈ જરૂર નથી કસરતની, હું ઘરનું કામ કરું ને એ મારી કસરત જ છે. આખો દિવસ બધાય જોવા કે હું ઘરને કેવું ચોખ્ખું રાખું. તમે જેમ વાતું નથી કરતી કે ઘર કેવું ચોખ્ખું રાખું, કેટલું કામ કરું, હું જે કામ કરું ને મારી કસરત જ છે. હવે સમાચાર અને સાંભળો. મારે કોઈ જરૂર નથી કસરત. હવે સમાચાર સાંભળો. નહીં માર નથી સંભાળવા. આભાર તમારો ખૂબ ખૂબ. બસ સાંભળીને મારા કાનમાં લોહી નીકળે. કેસ હવે તો વાંચવાનું. નહીં ક્યાંય તમને કહીને તો મારા નાગલા ચુંદડી ઉડી ગયા હતા. મેં તમને અત્યારમાં કીધું કે છાપું વાંચો એમ. આ તો બરાબર જ ને. ખૂટ્યો પૂજાઈ ગયો તો ગાય પૂંજડીને દિવસે જોજી અત્યારમાં આ તમે જો કેજો જો આવી અમારે રામાયણ હોય ઘરમાં કે સાહેબ વાહે પડે ને એટલે એનો પીછો ન મૂકે. જોઈ લીધું ને? નહીં મારે ટીવી નથી જોઈ. બોલો તમે. આજ તો બધા શેર કરું કે સાહેબ કેવા છે. ના બધા કહે ને કે સાહેબ બહુ જ સારા છે, સાહેબ જેવું કોઈ માણા ન થાય. જોવા આ સાહેબ જોઉં તમે હવે મને કયો હવે સાહેબ સારા છે? સાહેબ જેની વાહે પડે ને જેની મસ્તી કરે ને એ સામું માણા રોવા માંડે. હો આ તો હું બે માથાની શું આની મસ્તી સહન કરું કે આ બોલે ને એ હું થોડી રહું. હું રોવરાવું બરાબર જ છે ને. કાયમી નું થયું તમારે પૈકી 21 વર્ષ ત્યાં રહો આ જ છે. હો હસી મજાક કોઈ દી સિરિયસલી થાય જ નહીં કે સિરિયસ કોઈ દી થયા જ નથી. કે આપણે કોઈ પણ છોકરા કઈ તોફાન કરતા હોય કે કઈ પેપરમાં કઈ માર્કો છે ને આપણે કહીને કે સાહેબ જરાક કયો ને તો એ છોકરાને એવી રીતના ખીજાતા હોય ને તો આપને એમ થાય કે સાહેબ ને 2 થપ્પડ માર લઈએ. એમને ધારાને એમ કે તમે ખીજાઓ આ બહુ તોફાન કરે પણ છોકરા એ તોફાન કરવાના. પણ હજી એમ પપ્પા જ મોટા નથી, છોકરા ક્યાંથી મોટા થાય? સાચી વાત ને. અત્યારમાં ધારાઈ કહેતી હતી એ કે પપ્પા મને છે ને બધાયથી વધારે મારી મમ્મી ગમે. હું કહેતી હતી મને રાઈટ મને કહેતી હતી મને કે ગીતાબેન ને મને કે મારે તમારા આમ નથી બોલું. મેં કીધું કામ તો મને કે મને મારી મમ્મી જ ગમે. મેં કીધું કેમ હું કેમ નથી ગમતો? તો મને કે તમે કાળા હો ને મારી મમ્મી રૂપાળી છે. સવારમાં કહેતી હતી છોકરા ભલે મને મારે કે મને શીખડાવે તો કે મારી મમ્મી શીખડાવે ને કે તમે કોઈ દી શીખડાવે. ખબર છે કે મારા પપ્પા ઢગલા ઢ છે ત્યાંથી તો કઈ આવડતા એક દી નહોતી કહેતી અમુક તો ભણી ભણીને મોટી થાય, અમુક તો કે ભણ્યા વિના મોટા થઈ ગયા. પપ્પાને કહેતી હતી એન પપ્પાને કહેતી હતી હાલો અત્યારમાં છે ને બા એને કહેતા હોય ને કે હું કોઈ દી ભણવા જ નથી ગયો એટલે એ બાને પૂછતી હોય કે મારા પપ્પા શું કરતા નાના હતા તો એને કાકા શું કરતા ને બા તમે શું કરતા ને તમારા દાંત કેમ પડી ગયા ને બા ધારા છે ને બધું એકડે એકથી બાને પૂછે. હો બા કંટાળી જાય કંઈક તો બા સાંભળે નહીં કેમ કે બા ધારા ધીમે બોલે અને બા સાંભળે નહીં. બહુ ડોકો થાય અને એ સાચી વાત છે. ધારા છે ને બધું પૂછી લે કે એન પપ્પા નાનપણમાં શું કરતા ને કેમ રમવા જતા નિશાળે જતા કે નહીં શું ખાતા બધું બાને પૂછ લે. મને પૂછે ને તો બેન મને ખબર નથી તું બાને પૂછ. એટલે બા પા બેહાર દો ને તો બા અડધું સાંભળે ને અડધું ન સાંભળે. દાદી દીકરી બે વર્ષ પહેલા એના કાકાએ કીધું છે કે હું તને હે ને બંગડી લઈ દઈશ કે કાલે દુકાને ગઈ કે તમે કે ખોટી વાતો જ કરો કે બંગડી લઈ તો ન દીધી. તારા ભૂલે નહીં હોય એક વખત તમે કહો એટલે તમને ભૂલે નહીં. તો સારું હાલો અટાણમાં તમારી આઈ હસી મજાક કરવાનો આખો વિડીયો શેર કરી નાખો ને વિડીયો બહુ મોટો થઈ જાય તો હવે વિદ્યાને વધારવો નથી. વિદ્યાને અહીંયા જેન કરી દઈએ. એનું શું કામ કરવું? 10 મિનિટ થઈ ગઈ. આ બધા હાલવા દે ને એમાં હું થઈ ગયું જવજી હજી હાલવા દે ને 10 મિનિટ આ રહ્યું જવ 10 મિનિટની માથે થઈ 10 મિનિટની માથે થઈ એટલે 15 મિનિટ તો થઈ જાય. 2 મિનિટ આજ જો વિડીયો આપણે અહીંયા જ રાખીએ. તમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નહીં જો હાલો હવે જાજી વાતો નથી કરવી આપણે વિડીયોનું અહીંયા જઈને કરી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આ હસી મજાકવાળો વિડીયો? કેમ કે આખો દી અમારા ઘરમાં આવી ધમાચકડી હાલતી હોય. અમારા છોકરા તો હોય નહીં પણ અમે છોકરા કરતાં નાના થઈ જઈએ કેમ કે ટાઈમ જાય નહીં. તો મારા રોજનું છે ત્યાં થોડીક મજાક મસ્તી તમારી એરિયા શેર કરી તો કેવી લાગી કહેજો કા. અને હવે પછી કોઈ એમ ન કહેતા કે હો સાહેબ તો બહુ જ સારા છે.
અમારી હસી મજાક તમને કેવી લાગી? જો સવારમાં અમારા ઘરમાં આવી હસી મજાક થાય, કેમ કે ધારા વહી ગઈ હોય સ્કૂલે, ઘરના કામ થઈ જાય, પછી ટાઈમ તો કાઢવો ને. સાહેબ 10 સવા 10 દુકાને જાય, તો સવારમાં રોજ આવવું હોય. આજ મેં તમારી એને શેર કરી દીધી કે અમે બે સાહેબ ને હું બે ઘરમાં કઈ રીતના રહીએ, એકદમ ફ્રેન્ડલી ને આવી જ રીતના હસી મજાક કરીએ. તો કેવો લાગ્યો તમને વિડીયો? અને હવે કોઈ એમ ન કહેતા હોય કે સાહેબ બિચારા બહુ જ હારા છે. જોઈ લીધું ને સાહેબ કેવા હારા છે. શેરીમાં જો કોઈ પણ પૂછો ને, મારી શેરીમાં હંધી બાજુ જો બાપુ થાય, માસી થાય, કાકી થાય, બેન થાય, એમાં બધી બાયું જ છે, કોઈ જણ નથી. જાણે એમ કે દુનિયા જેવો માણસ ન થાય. હંધીની ઘરવાળીઓ એવું જ વિચારતી હોય કે ઘરવાળો લૂંટો જ છે, આ તો અમે રાખીને બેઠા છે. વાહ રે વાહ, સૌ તો ખરી. આ જેટલું બોલે ને એટલું ખોટું, ન બોલે ને બધું સાચું, એ સમજી જાય. એમ પોતાના વખાણ કરીને તમને કહે કે જો હું કેવો ડાયો. તને કહે કે હંધાઈ કહે કે નહીં? મને કોઈ નથી માણસ નો થાય. મને કોઈ નથી કીધું. હા. તમે કહો, તમે ને તમારા બા બે કહો, મને તો કોઈ નથી કીધું. એક દી આપણે મુલાકાત કરશું હંધાઈ. હા, મુલાકાત કરશું. હારું હાલો. મારામાં શું ખરાબી છે મને કયો, હું ક્યાં પાછો પડું? છાપું વાંચવાનું તો. છાપું તો વાંચીને બતાવ્યું તને, હવે વાંચવું બોલ. નહીં, હવે નથી વાંચવું. તો સારું હાલો, આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો કેવો લાગ્યો તમને આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય આમાં ભોલેનાથ. તો હિન્દીમાં આવ્યું, આમાં ક્યાંથી વાંચી ગયા? આ છાપું મેં વાંચી લીધું. હા, ગુજરાતીના ફાફા હોય હિન્દી ક્યાંથી વાંચે? જવું જોઈએ. હિન્દીનું છાપું ખૂબ ભૂલથી આવી ગયું. ભૂલતી નથી આવી ગયું, કઈ હશે માહિતી તો જ આવ્યું. આખે આખું છાપું હિન્દીમાં છે. નહીં, એક જ છે પન્નું. જો એક જ છે. હા, જવજી. આ પાછળ ગુજરાતી છે. હા આ હા તમે હા આ વાંચીને તને સંભળાવી દીધું, મને હિન્દી આવડી ગયું. હા, તમને અરે વારે વાહ, તમે કહું તો ખરી ગ્રેજ્યુએટ છો. સારું હાલો, હાલો પછી મળ્યા. પછી નહીં, બાય બાય, કાલે મળ્યા. કાલે મળ્યા. જય ભોલેનાથ. જય ભોલેનાથ.